नमस्कार निर्माण न्यूज की विशेष रजूआत जरूर कार्यक्रम साथ हूँ यज्ञ त्रिवेदी। दर्शक मित्रों आज जरूर कार्यक्रम में चर्चा करवा जी रहा है पांच राज्यों की विधानसभा चूंटणी की तारीखों की जाहरात थी गई है। तेमा राजस्थान, मध्यप्रदेश, छत्तीसगढ़, मिजोरम, तेलंगाणा जेमा 23मी नवेम्बर राजस्थान साथ, मध्यप्रदेश में 17मी नवेम्बर, छत्तीसगढ़ में 7 और 17 नवेम्बर बे फेज में इलेक्शन थवा जई रह्युं छे। बीजी बाजु मिजोरम में 7 नवेम्बर और तेलंगाणा में 30मी नवेम्बर और आखरे परिणाम 3 डिसेम्बरे जाहिर थशे। तो पांच राज्यों की विधानसभा चूंटणी ने लईने क्यांक छेल्ला घणा दिवस थी घणा समय थी चर्चा विचारणा होती आखरे तेनी जाहेरात थई गई छे। आ मुद्दा पर चर्चा विचारणा करी छे। आ मुद्दा पर चर्चा विचारणा करवा माटे अमारी साथे जोड़ी गया छे डॉक्टर अजय तिवारी के जो वरिष्ठ पत्रकार छे, साथ साथ राजनीतिक विश्लेषक पण छे, साथे डॉक्टर हेमंत भट्ट आपणी साथे जोड़ी गया छे के जो भारतीय जनता पार्टी प्रवक्ता है, साथ हिरेनभाई बैंकर अपनी साथ जुड़ी गया है कि जो कांग्रेस का प्रवक्ता है। जी आप त्रणों सौ बोले तो स्वागत है। नमस्कार अजय जी, सबसे पहले शुरुआत में आपसे करना चाहूंगा, जिस तरीके से पांच राज्यों में चुनाव की घोषणा की है और हमें शुरुआत सबसे पहले इनसे पूछो ये क्या क्या कर रहे हैं भारतीय जनता पार्टी वाले। अजय जी मैं सबसे पहला मैं सवाल आपसे इसलिए करना चाहता हूँ, जिस तरीके से मिजोरम और तेलंगाना की बात हम करते हैं, मिजोरम में जो 40 बैठक है साथ में तेलंगाना में 119 है, सबसे पहले आप ये दो स्टेट के बारे में क्या कहना चाहोगे? मैं सबसे पहले आपने हमें ही खड़ा कर दिया, आपको खड़ा करने तो ये था भारतीय जनता पार्टी को कि बड़े कम समय में 7 तारीख 17 तारीख और 30 तारीख ये जो डेट दी हुए चुनाव की इलेक्शन की, इसमें भारतीय जनता पार्टी ने चुनाव डेट फाइनल करने से पहले दिल्ली में इलेक्शन कमीशन में मीटिंग बुलाई और डेट कैसे फाइनल किया उसका समीकरण पूछा था आपको। भारतीय जनता पार्टी मिजोरम आप देखिए 5 का चुनाव तेलंगाना, मिजोरम, छत्तीसगढ़, राजस्थान, मध्य प्रदेश, और मिजोरम के बारे में जो आप पूछ रहे हैं, मिजोरम में 40 विधानसभा है और एक विधानसभा में एक विधायक को लगभग 5,000 वोट में विधायक बन जाना है। वो विधायक बनना है जो हमारे और राज्यों में पार्षद के चुनाव में 6,000-7,000 वोट में जीतते हैं। मिजोरम का चुनाव निश्चित तौर से भारतीय पार्टी के पक्ष में है और मिजोरम में भारतीय जनता पार्टी ही जीतेगी ऐसा मुझे अनुमान लगता है, क्योंकि तेलंगाना में भारतीय जनता पार्टी बहुत परेशान है। तेलंगाना में भारतीय जनता पार्टी बहुत परेशान है क्योंकि तेलंगाना में उसके एक समीकरण जो जिस समीकरण में वो खेल खेलना चाहती है वो खेल खेल नहीं पा रही है। आदरणीय मैं किस तरह से कहूं, भारतीय जनता पार्टी ने इतना सोच समझ के काम करने का प्रयास करने के बाद भी तेलंगाना में वो परेशान है और तेलंगाना के साथ साथ राजस्थान, प्रदेश और छत्तीसगढ़ में जिस तरह से भारतीय जनता पार्टी के सांसदों को, भारतीय जनता पार्टी के मंत्री, केंद्रीय मंत्रियों को चुनाव में उतारने का काम किया है, विधायक के पद के लिए लड़ाने का काम किया है, ये भारतीय जनता पार्टी के हलचल बता रही है कि भारतीय जनता पार्टी में विधायक पद के लिए चुनाव में सांसद को उतारना, केंद्रीय मंत्री को उतारना अपने आप में अनोखा खेल है। लेकिन मैं आपको बताना चाहता हूं कि इस बार 5 राज्यों के चुनाव में 16 करोड़ मतदाता 16 करोड़ मतदाता जिसमें लगभग 8.2% पुरुष और 7.8% महिलाएं जो मतदान करेंगी, इसमें लगभग 60 से 70 लाख युवा, वो युवा हैं जो इस 5 राज्यों में अपने मतदान का प्रयोग करेंगे और यही 60 से 70 लाख युवा इन 5 राज्यों के खेल को बिगाड़ सकते हैं। अजय जी मैं आपको रोकना चाहता हूँ, फिर 3 स्टेट के बारे में हम बात तो करेंगे, मगर सबसे पहले हिरेन भाई मिजोरम और तेलंगाणा मारे सौथी पहेला बात करवी छे। मिजोरम और तेलंगाणा में जे प्रमाणे सीधी जोवा मळी हती, मिजोरम में क्यांक
જે મિઝો નેશનલ ફ્રન્ટ 10 વર્ષ પછી જે પરત ફર્યું હતું 2018ના જે ચૂંટણીમાં, આ પહેલાંની પણ વાત કરવામાં આવે તો જે કોંગ્રેસની જે સરકાર હતી ત્યાં, અને ત્યાં અચાનક જ જે MNF આવી ગયું અને ક્યાંક પરિસ્થિતિ બદલાઈ હતી. અને તેલંગાણાની વાત કરીએ તો ત્યાં તો TRS પહેલેથી જ અત્યારે તો જે બહુમતીની સાથે આગળ વધી રહી છે. આ બેસ્ટ રાજ્યને લઈને શું કહેશો સૌથી પહેલાં તો? થોડું ટૂંકમાં કહેજો પ્લીઝ. જે પ્રકારે તમે વાતની શરૂઆત કરી એ વાત ખરેખર એવી કે 5 રાજ્યોમાંથી સૌથી મહત્વના રાજ્યો કહી શકાય, એમાં રાજસ્થાન, છત્તીસગઢ, મધ્યપ્રદેશ. તમારી ક્યાંક સરકાર જતી રહી ને પછી બીજું આવી ગયું, એટલા માટે મેં પહેલા પ્રશ્ન કર્યો. પણ માનું છું કે તમે કોઈ પણ મિઝોરમ ની વાત કરો, તમે તેલંગાણા ની વાત કરો, તેલંગાણામાં આજે પણ આ લાઈવ ડિબેટ માં કહેવા માંગુ છું કે તમે લખી રાખો કે ત્યાં ક્લીન સ્વીપ કરવા જઈ રહી છે કોંગ્રેસ, ત્યાં કોંગ્રેસ સરકાર બનવા જઈ રહી છે. બાકીના જે રાજ્યો છે એમાં પણ ક્લિયર કટ જે મેન્ડેટ અત્યારે હાલમાં દેખાય આપણને કે ભાઈ સરકારે મિઝોરમમાં કર્યા છે, જેમ અજયભાઈ તિવારીજી વાત કરી કે MP માં અને બાકી બધી જગ્યાએ સંપૂર્ણપણે પોતાના જે છેલ્લા પત્તા કહેવાય જે, અને આપણે MP સુધીના કે કેબિનેટ મિનિસ્ટર સુધીના એ લોકોને ઉતારવા પડે. અને સામે પક્ષે જે વાત કરી કે મને હિરેનભાઈ પહેલા મને ખાલી પહેલા તેલંગાણા અને મિઝોરમ નું કહો, પછી હું બીજી આગળ ચર્ચા ચાલુ કરું. મિઝોરમ માટે હવે શું કહેશો? તમામ જગ્યાએ ત્યાં તેલંગાણા હોય કે મિઝોરમ હોય, આ તમામ જગ્યાએ કોંગ્રેસ પક્ષ પોતાની એક જ વાત લઈને નીકળી છે અને એક જ વાત કહેવા માંગે છે કે અંતે તો લોકોનું ભલું થાય એ પ્રકારની જે સ્કીમો 4 રાજ્યોમાં પરફોર્મ કર્યું છે એ પરફોર્મ ના એકાઉન્ટેબિલિટી લઈને લોકોની વચ્ચે જઈએ છે કે જે અમે કહ્યું હતું એ અમે કરી બતાવ્યું છે, અને એ જ વાત લઈને લોકોની વચ્ચે જવાના છીએ. આ 2 રાજ્યોની વિશેષ વાત કરી રહ્યા છીએ, વિશેષ પેકેજ અને વિશેષ ભાગીદારી વાત કરી રહ્યા છીએ. પણ ઓવરઓલ અમે જે અમે કામ અમને જનતાએ સોંપ્યું હતું એ અમે પૂરું કર્યું છે એ વાત લઈને અમે આગળ. આપને રોકવા માંગુ છું હેમંતભાઈ, તેલંગાણામાં તો ક્યાંક શક્યતાઓ છે નહીં, કારણ કે TRS ખૂબ જ મજબૂત પરિસ્થિતિમાં અત્યારે જોવા મળી રહ્યું છે. MNF જે ક્યાંક NDA અત્યારે તો જે સપોર્ટ તો જોવા મળી રહ્યો છે, પહેલા કોંગ્રેસની સરકાર હતી, પણ હિરેનભાઈ કહે છે કે ના, આ વખતે ક્લીન સ્વીપ અમારી જ છે. મિઝોરમ અને તેલંગાણાની આપે વાત કરી ત્યારે મિઝોરમમાં તો હું ખાસ એટલા માટે કહીશ કે જે પ્રમાણે નોર્થ ઇસ્ટના તમામ રાજ્યોમાં નરેન્દ્રભાઈની સરકાર આવ્યા પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ પ્રોજેક્ટ જે રીતે ડેવલપ થયા છે, ખાસ કરીને મિઝોરમની વાત કરું તો મિઝોરમમાં એ ઇલેક્ટ્રિસિટી જનરેશનની વાત હોય કે જ્યાં પહેલા 150 મેગાવોટ ઇલેક્ટ્રિસિટી જનરેશન 2014 પહેલા હતું, જ્યારે આજે 224 મેગાવોટ વીજળીનું ઉત્પાદન જો મિઝોરમમાં થતું હોય, અને રાજ્યનો જે વિશાળ જંગલ વિસ્તાર છે એમાં જે પ્રમાણે વાંસના ઉત્પાદનને જે પ્રમાણે સેન્ટ્રલ ગવર્નમેન્ટે પોલિસી ચેન્જીસ સાથે જે પ્રમાણે પ્રોત્સાહન આપ્યું છે, અને ખાસ કરીને રેશમના કીડાની જેની આપણે વાત કરીએ જે રો સિલ્કની વાત છે એને માટેનું જે પ્રોત્સાહન ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકારે આપ્યું છે, અને જે પ્રમાણે ઓવરઓલ જે શાંતિ સ્થપાઈ છે મણિપુરના તાજેતરના બનાવો આપણે માટે દુઃખદ હોવા છતાં, ઓવરઓલ નોર્થ ઇસ્ટમાં જે પ્રમાણે પહેલા સેસેશનિસ્ટ એક્ટિવિટી હતી એ બધી બંધ થઈ અને જે પ્રમાણે મિઝોરમમાં શાંતિનું, સ્થિરતાનું અને વિકાસના વાતાવરણનું નિર્માણ થયું છે, ભારતીય જનતા પાર્ટી સ્વાભાવિકપણે લોકોના આશીર્વાદથી ત્યાં પુનઃ સરકારની સ્થાપના કરશે પોતાના સાથી પક્ષો સાથે. જ્યાં સુધી તેલંગાણાનો પ્રશ્ન છે, તેલંગાણામાં આપણે જોયું હોય પ્રમાણે એક પરિવારવાદ જેને આપણે કહીએ છીએ, આ જે ઇન્ડી એલાયન્સ છે એ ઇન્ડી એલાયન્સનો પાર્ટ ન હોવા છતાં પણ જ્યાં પરિવારવાદની જ બોલબાલા છે, મુખ્યપ્રધાનથી માંડીને છેક નીચેની કક્ષાના સંગઠનના પદાધિકારીઓ સુધીની, એ KCR હોય કે KTR હોય કે કે કવિતા હોય, અને જે પ્રમાણે દિલ્હીના શરાબ ગોટાળામાં આ આખું એ KCR ના ફેમિલીનું જે પ્રમાણેની સંડોવણી સામે આવી છે, અને નરેન્દ્રભાઈએ તો એક વખત કહ્યું, હમણાં યજ્ઞભાઈ યાદ અપાવું આપણા દર્શક મિત્રોને કે આજ KCR હમણાં 1.5 મહિના પહેલા નરેન્દ્રભાઈ પાસે NDA માં જોડાવાની પ્રપોઝલ લઈને ગયા હતા,
એટલે કઈ હદે તેમને પોતાની ઇન્સ્ટેબિલિટી અને પોતાની ઇન્સિક્યોરિટી સતાવે છે એ સૌની નજર સમક્ષ છે. ઓકે. અને જી કિશન રેડ્ડી જે પ્રમાણે એમના વડપણ હેઠળ ભારતીય જનતા પાર્ટી તેલંગાણામાં, આપને યાદ હોય તો ગયા વખતે લોકસભામાં 4 બેઠકો ભારતીય જનતા પાર્ટી જીત્યું હતું, એટલે ભારતીય જનતા પાર્ટીના સંજોગો તેલંગાણામાં ખૂબ ઉજળા છે એમ કહું તો જરાય ખોટું નથી. ચલી અજયજી, અબ બાત કરતે તીન મહત્વપૂર્ણ રાજ્યો કી, રાજસ્થાન, મધ્યપ્રદેશ ઓર છત્તીસગઢ, જિસ આપકી હસી બતા રહી હૈ કે નહીં યે કિતને મહત્વપૂર્ણ હૈ. મગર સબસે પહેલા મેં બાત કરતા હું એમપી કે બારે મેં. મધ્યપ્રદેશ કી બાત કરે 2018 મેં જિસ તરીકે સે કોંગ્રેસ કી સરકાર બની, ફિર જો કમલનાથ કે પાસ જો ભી વિધાયક થે ઉસમે સે 22 ભાજપ મેં ચલે ગયે, ફિર વહાં પે ઉન્હોને સરકાર ભી બના દી. ઇસ બાર મધ્યપ્રદેશ કે બારે મેં આપ ક્યા કહેના ચાહોગે? मैं अपने भाजपा के प्रवक्ता आदरणीय देव साहब को प्रणाम करता हूँ और कितनी सफाई से इन्होंने इन्होंने कितनी कितनी सफाई से तेलंगाना को का बयान किया है, इसको समझने की कोशिश करिए. ठीक है, मिजोरम में तो इनका अपना हिसाब किताब बढ़िया है, लेकिन तेलंगाना का बात करते समय इन्होंने जो बोला है वो भी ठीक बोला है कि वो समय के हिसाब से चलता है. और मैं आदरणीय मित्र को कहना चाहता हूं कि कब तक एक आदमी को इस भारत देश में नेता बनाते रहेंगे आप? आप देखिए 20 साल से शिवराज सिंह चौहान 20 साल से इस मध्य प्रदेश में काम कर रहे हैं और 20 साल से आपने उनको सजो के रखा और 20 साल से सजो के रखने के बाद आपने मध्य प्रदेश में सांसदों की झड़ी लगा दी. ऐसी झड़ी लगाई सांसदों की कि एक कैबिनेट मिनिस्टर जो सेंट्रल मिनिस्टर है उसका पीए भी कह रहा है कि अगर ये हार गए तो एमएलए नहीं रहेंगे और अगर ये जीत गए तो सेंट्रल मिनिस्टर नहीं रहेंगे. तो मतलब कितना दुर्भाग्य है कि मध्य प्रदेश में इतने सांसदों को उतार कर, इतने कैबिनेट मंत्री को उतार कर आप मध्य प्रदेश का चुनाव जीतना चाहते हैं. आपको मालूम होना चाहिए मध्य प्रदेश में प्रवासियों का भी बोलबाला है, मध्य प्रदेश में प्रवासियों का भी एक सामंजस्य है और उस प्रवासियों के लिए कमलनाथ ने बड़ा गंदा बोल बोला है. उसको जीतने का प्रयास शिवराज पाटिल ने नहीं किया. और दूसरी बात भी वर्गी साहब, आप देखिए वर्गी साहब को आप क्या उमा भारती को और इनको क्या मध्य प्रदेश में भूल जाएंगे? और मध्य प्रदेश में जिस तरह से आप सांसदों को विधायक बनाना चाहते हैं ये डिमोशन नहीं तो क्या है, ये क्या प्रमोशन है क्या? एक सांसद को एमएलए का चुनाव लड़ाने का मतलब प्रमोशन? ये मैं दावे के साथ कह सकता हूं आदरणीय कि डाक आदरणीय भारत देश के प्रधानमंत्री नरेंद्र मोदी ने 15 अगस्त के पहले एक मीटिंग की जिसमें ये कहा कि सारे सांसदों को अपने क्षेत्र में जाना चाहिए, जनता से मिलना चाहिए और नहीं मिलोगे तो तुम्हारी टिकट काट दूंगा. और ऐसी टिकट काटी कि एक आईएएस को सिपाही बना दिया, एक आईपीएस को सिपाही बना दिया. एक कैबिनेट मंत्री, एक लोकसभा सांसद एमएलए का चुनाव लड़ने जाएगा, अगर हार गया तो कहां का रह जाएगा? विजय वर्गीय साहब मध्य प्रदेश में चिल्ला रहे हैं कि साहब हमें भेज दिया गया है और मैं चुनाव लड़ूंगा. तो भारतीय जनता पार्टी के ये कद्दावर नेता ये साबित करते हैं कि उनके पास विधायकों की लिस्ट नहीं है. अगर विधायकों की लिस्ट होती तो हमारे कांग्रेस के प्रवक्ता बड़े खुश हो रहे हैं. आपको खुश होने की जरूरत नहीं है. नहीं, वहां पर आपकी बात सही बात है कि केंद्रीय नेता को इंदौर की परिस्थिति मुझे पता है. इंदौर में जाके आया हूँ, वहां पर मैंने प्रेस कॉन्फ्रेंस किया है, वहां क्या दिक्कत है? अजय जी, साथ में राजस्थान की बात करें, राजस्थान में भी क्या इस बार लग रहा है कि बीजेपी की सरकार होगी? मैं एक मिनट, अरे कमाल की बात है, भारतीय जनता पार्टी ने हर जगह 7 तारीख, 17 तारीख, 30 तारीख तय कर दिया है, 23 तारीख तय कर दिया है. ऐसा क्या हो गया कि एक राज्य में 2 चरण का चुनाव कराना पड़ा? ऐसा क्या हो गया? क्या नक्सलवादी भारतीय जनता पार्टी के कब्जे में नहीं है? भारतीय जनता पार्टी के
कमजोरी है क्या कि नक्सलवादी के इलाके में आपने दो चरण में चुनाव कराया? सबसे बड़ी बात तो ये है कि भारतीय जनता पार्टी ने अपने सांसदों को, अपने कर्मठ कार्यकर्ताओं को, कैबिनेट मिनिस्टरों को ये साबित कर दिया कि अगर आप जनता के बीच नहीं जाएंगे तो आप हीरो नहीं हैं, यह साबित करने का प्रयास किया है। और मुझे लगता है कि अगर भारतीय जनता पार्टी के कद्दावर नेता जनता के बीच में सही सामंजस्य नहीं बना पाए तो 20 साल से राज्य कर रहे शिवराज सिंह पाटिल जो मध्य प्रदेश में राज्य कर रहे हैं उनका राज्य खत्म हो जाएगा। और रही राजस्थान की बात, राजस्थान में आप देखिए, राजस्थान में दया कुमारी जी नरेंद्र मोदी के साथ हमेशा कार्यक्रमों में लगी रहीं और कई कार्यक्रम नरेंद्र मोदी जी ने कहा किया, और लेकिन उस कार्यक्रम में कहीं भी सिंधिया जी का कोई भी चर्चा नहीं हुई। तो ऐसा भी लगता है कि यदि सिंधिया जी के नाम पर चुनाव लड़ा जाएगा तो निश्चित तौर से इस बार राजस्थान में वो सिस्टम टूटेगा जो 5 साल कांग्रेस और 5 साल बीजेपी आती थी, वो सिस्टम टूट जाएगा। अगर भारतीय जनता पार्टी ने अपने किसी और प्रत्याशी को मुख्यमंत्री का नाम देते हुए चुनाव लड़ने का प्रयास किया तो शायद फर्क पड़ सकता है, लेकिन यदि अगर छत्तीसगढ़ में, छत्तीसगढ़ जहां सिर्फ 3 करोड़ मतदाता है, 3 करोड़ मतदाता के बीच में छत्तीसगढ़ में भारतीय जनता पार्टी ने अपना कोई भी कद्दावर काम करने का प्रयास नहीं किया। भारतीय जनता पार्टी आज परेशान है कि छत्तीसगढ़, राजस्थान और मध्य प्रदेश हम कैसे जीते। छत्तीसगढ़ में कांग्रेस के मुख्यमंत्री ने अपने व्यक्तित्व से जो काम किया उस व्यक्तित्व की सराहना जनता कर रही है, जिसका कारण है कि भारतीय जनता पार्टी वहां कमजोर पड़ रही है। मैं किसी का पक्ष नहीं ले रहा हूं, मुझे किसी भारतीय जनता पार्टी से, किसी कांग्रेस से कोई लेना देना नहीं है, लेकिन आज जो सिस्टम समझ में आ रहा है, वो सिस्टम समझ में आ रहा है कि भारतीय जनता, और उस मजबूती में छत्तीसगढ़ में भारतीय जनता पार्टी ने जिस सांसद, जिस कैबिनेट मंत्री को अपना सिपा सलाहकार बनाने का प्रयास किया है, उस प्रवास में वह नक्सलवादियों के खिलाफ। ओके अजय जी, मैं आपको रोकना चाहूंगा हिरेन भाई। चलो तेरा भारतीय जनता पार्टी की बात हूँ पसी करूँ छू, पर सवाल तमारी ऊपर ये आवे छे के तमे आ वक्त जे जातिवादी जे बली जनगणना की बाबत तेरा चुभा मई रही छे, ए मुद्दा ने लईने तेरा तो ग्यां छो, क्यांक महिला अनामत ना तमे तेरा एक्सेप्ट करो तो के ना मळवी ज जोईए, अमने कोई ज वांधो नथी, पण क्यांक ओबीसी नी जे तेरा तो जनगणना थवी जोईए तेवी बाबत पण तमारा द्वारा एम कहेવામાં આવી હતી। શું લાગી રહ્યું છે કે આ વખતના જે જે મુદ્દાઓ લઈને ગયા છો અને ત્યાં 5 રાજ્યોમાં ક્યાંક કારગર નીવડશે? યજ્ઞભાઈ, જે પ્રકારે કોંગ્રેસ પક્ષે અને આદરણીય રાહુલ ગાંધીજીએ કન્યાકુમારી થી કાશ્મીર સુધીની જે 4000 કિલોમીટર ની યાત્રા કરી એના ફળ તમને ધીરે ધીરે જોવા મળી રહ્યા છે। લદ્દાખ નું ઇલેક્શન તમે જુઓ, મીડિયાએ બહુ ખાસ કવર ન કર્યું, પણ લદ્દાખ નું ઇલેક્શન તમે જુઓ, 26 માંથી માત્ર 2 સીટ બીજેપી ને મળી। લદ્દાખ માટે એવું કહેવાતું હતું કે બહુ સરસ અલગ ત્યાં કામગીરી કરી, 370 હટાવી દીધી, ત્યાં પાકિસ્તાન નું બધું થઈ ગયું છે, બધું બહુ બધું વાત કરવામાં આવી। અંતે શું થયું, 2 જ ઉમેદવાર જીત્યા છે, ત્યાં ક્લીન સ્વીપ કહી શકાય એવી ઇન્ડિયા ગઠબંધન નું ક્લીન સ્વીપ થયું છે। 26 માંથી 23 સીટો ઇન્ડિયા ગઠબંધને જીતી છે। વાત કરીએ અત્યારે હાલમાં જે મુખ્ય રાજસ્થાન હોય, છત્તીસગઢ હોય, જે વાત અમે લઈને નીકળ્યા હતા, ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરીશું, રાજસ્થાનમાં લાગુ કરી, હિમાચલ પ્રદેશમાં લાગુ કરી, અમે છત્તીસગઢમાં લાગુ કરી। વાત અમે કરી હતી કે અમે ખેડૂતોનું દેવું માફ કરીશું। છત્તીસગઢમાં 25 લાખ જે ખેડૂતો છે એ લોકોને પર એકર 9000 રૂપિયા આપવાની વાત કરી, 9200 કરોડ દેવું ત્યાં માફ કર્યું, જેના સીધા લાભાર્થી 15 લાખ ખેડૂતો થયા। સૌથી બેસ્ટ, જે સમગ્ર દેશમાં પહેલું રાજ્ય બની શકે એવું રાઇટ ટુ હેલ્થ, એટલે કે તમારા
આરોગ્યની મૂળભૂત અધિકાર આ ખરડો પાસ કરવામાં આવ્યો, આ એક્ટ બનાવ્યો, એ રાજસ્થાનમાં કોઈ પણ વ્યક્તિને ક્યાંય પણ તકલીફ પડે, પ્રાઇવેટમાં હોય, હોસ્પિટલમાં હોય, કોઈ પણ જગ્યાએ 25 લાખ સુધી તમને કેશલેસ સુવિધા, 10 લાખ રૂપિયાની બધા મુદ્દા ઉપર અત્યારે હાલ શું જનતા તમને જનતા વોટ આપશે. હવે તમારી વાત પર આવીએ. તમે વાત કરી કે મહિલા આરક્ષણ બિલ કોંગ્રેસ પક્ષ જ લાવી હતી, અને એ ખરેખર જરૂરી છે કે મુખ્ય ધારાઓમાં દેશની મહિલાઓ રાજનીતિક, સામાજિક, આર્થિક તમામ રીતે એનો ઉદ્ધાર થાય, એ મુખ્ય ધારામાં આવે. એ પણ હું કહેવા માંગુ છું કે અત્યારે હાલ જે આ ઇલેક્શન આવ્યું છે, તમારે તમારે યાદી જાહેર કરવાની છે. હિરેનભાઈ, તમારે યાદી જાહેર કરવાની. તમે કહો છો કે ના, મહિલા ઇલેક્શન આપ્યું, બહુ સારું કર્યું, અમે તેને સપોર્ટ કરી રહ્યા છીએ. ઇલેક્શન આવ્યું છે, ચલો અત્યારે હાલ તો બિલ તો પાસ થઈ ગયું, અમલીકરણની થોડીક વાર લાગશે. પણ એક દાખલો અત્યારે કોંગ્રેસ પક્ષમાં મૂકે ને કે ના, અમે મહિલાઓને સૌથી વધારે ટિકિટ આપીએ. એમ યજ્ઞભાઈ, આપને યાદ જ હશે ચોક્કસથી, દેશના પહેલા મહિલા વડાપ્રધાન કોંગ્રેસે આપ્યા, દેશના પહેલા રાષ્ટ્રપતિ કોંગ્રેસે આપ્યા, દેશના પહેલા ગવર્નર કહી શકાય એ કોંગ્રેસે આપ્યા. તમે લિસ્ટ જુઓ, તે તમામ જગ્યાએ કે જ્યાં મહિલાને યોગ્ય માન સન્માન મોભો આપવો જોઈએ, જ્યાં લોકો એને જોઈને ઇન્સ્પાયર થાય કે આપણે આ રાજનીતિમાં આવવું જોઈએ અને મહિલાઓ માટે કામ કરવું જોઈએ, એ મહિલા સ્પીકરની વાત હોય, આ તમામ વસ્તુમાં કોંગ્રેસ પક્ષે મહિલાને આપ્યું છે. આટલા ઇતિહાસમાં એક પણ મહિલા પ્રેસિડેન્ટ બીજેપી પાર્ટીના બન્યા હોય તો મને બતાવે. કોંગ્રેસ પક્ષમાં એ લિસ્ટ છે અવેલેબલ, તમે જોઈ શકો છો, આટલો મોટો ઇતિહાસ છે. અને તમે એક વાત ઓબીસી ની વાત કરી, બહુ સારી વાત કરી. ઓબીસી એટલે કે જાતિગત વસ્તી ગણતરી, એ એક્સરે છે આખો, કે જ્યારે તમને કઈ તકલીફ પડે કે તો આપણે પહેલા ડોક્ટર પાસે જઈએ, ડોક્ટર પહેલા એક્સરે કરાવે કે ક્યાં ક્યાં તકલીફ થઈ છે. જ્યાં સુધી આપણને ખબર નહીં પડે કે વસ્તી ક્યાં કોણ કઈ છે, એના આધારે તમે કોઈ પણ યોજના. હિરેનભાઈ, આપને રોકવા માંગુ છું, મારી જોડે થોડોક સમય ઓછો. હિરેનભાઈ, અને જે વાત છે ને, જે વાત બહુ મોટા ઉપર લખ્યા છે કે અમે ઓબીસી ની વાત કરી રહ્યા છીએ, સાહેબ આજે 10 મુખ્યમંત્રીઓ ભાજપના મુખ્યમંત્રી હોવામાંથી માત્ર એક ઓબીસી છે, કોંગ્રેસ 4 મુખ્યમંત્રીમાંથી 3 ઓબીસી છે. ઓકે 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 ઓકે. હિરેનભાઈ, આપને રોકવા માંગુ છું, પોતાની વાતો કરવાની બ્રાન્ડિંગ કરવાનું પણ. જે ઓકે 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 ઓકે. એના માટે ભાજપે કશું જ કર્યું નથી. ઓકે ઓકે, ભાજપે કઈ નથી કર્યું. ઓકે ઓકે, હું આપને રોકવા માંગુ છું. હેમંતભાઈ, મને છેલ્લે આવા એક સવાલનો જવાબ આપી દે. અજયજી, એક મિનિટ સિરભાઈ, એક મિનિટ. હેમંતભાઈ, છેલ્લે મારી જોડે થોડોક સમય ઓછો છે, 1.5 મિનિટમાં મને જવાબ આપી દો. એક તો કેબિનેટ મંત્રી ઉતારવાની જરૂર શું પડી, અને સાથે સવાલ અત્યારે તો મધ્યપ્રદેશ, રાજસ્થાન અને છત્તીસગઢનો એટલા માટે થઈ રહ્યો છે કારણ કે જે અત્યારે તો ઓબીસી જે અત્યારે તો જનગણનાની વાત થઈ રહી છે, બીજી બાજુ ક્યાંક શિવરાજસિંહ ચૌહાણ અત્યારે તો જે સાઇડલાઇનની બાબત પણ સામે આવી રહી છે, વસુંધરા રાજેને અત્યારે તો જે બાબત સામે આવી છે, ક્યાંક આ વખતે ભારતીય જનતા પાર્ટી માટે આ કપરા ચઢાણ અત્યારે તો સાબિત થઈ રહ્યા છે. યજ્ઞભાઈ, અજયભાઈ જયારે વાત કરી હતા ને ત્યારે હસી રહ્યા હતા કે આ બધા મિનિસ્ટરોને કેમ ઉતારવાની જરૂર પડી મધ્યપ્રદેશમાં. મને લાગે છે અજયભાઈનું ક્યાં તો ઘરકામ નથી, ક્યાં તો સ્મરણ શક્તિ નથી. ગુજરાતમાં આનંદીબેન પટેલ, વિજયભાઈ રૂપાણી, આ બધા પહેલા સંસદ સભ્યો હતા, રાજ્યસભાના સભ્યો, પછી ધારાસભ્ય થયા ને પછી ગુજરાતમાં મુખ્યમંત્રીએ થયા. એટલે ભારતીય જનતા પાર્ટી માટે નવું નથી. મધ્યપ્રદેશમાં કઈ મિનિસ્ટરોને ઉતાર્યા એટલે એવું માનવાની જરૂર નથી કે ભારતીય જનતા પાર્ટી માટે ત્યાં અઘરા ચટણ છે. એટલે ઘણી વખત ઘરકામનો અભાવ હોય ત્યારે આવી બધી પરિસ્થિતિઓ બનતી હોય છે. બાકી મધ્યપ્રદેશમાં જે પ્રમાણે શિવરાજસિંહની સરકારે છેલ્લા 2 દાયકામાં મધ્યપ્રદેશનો જે વિકાસ કર્યો છે, યજ્ઞભાઈ મને કહેતા આનંદ થાય કે આખા ભારત દેશમાં ઘઉંના ઉત્પાદનમાં આપણે અત્યાર સુધી માનસિકતા એવી છે કે પંજાબ અને હરિયાણા એ સૌથી મોટા રાજ્યો છે. એવું નથી. ઉત્તર પ્રદેશ સૌથી મોટું અને સેકન્ડ નંબર મધ્યપ્રદેશ છે. છેલ્લા 2 દાયકામાં મધ્યપ્રદેશમાં કૃષિમાં જે વિકાસ થયો છે એ ડબલ ડિજિટમાં થયો છે, ઓનલી બીકોઝ ઓફ ધી પોલિસીઝ ઓફ શિવરાજસિંહ ચૌહાણ. જે પ્રમાણે મધ્યપ્રદેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ડેવલપમેન્ટ થયું છે, જે પ્રમાણે મધ્યપ્રદેશમાં ઉજ્જૈનનો જે વિકાસ હોય, ઇન્દોર અને ભોપાલ સ્વચ્છ શહેરો તરીકે આખા ભારતમાં અગ્રીમ પંક્તિમાં આવતા હોય, આ બધા ભારતીય જનતા પાર્ટીના કરેલા કામો બોલે છે. એટલે ભારતીય જનતા પાર્ટીને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અજયભાઈ, આવતી વખતે જરા ઘરકામ વધારે સારી રીતે કરી દેજો. રાજસ્થાન તો રાજસ્થાનમાં શું લાગી રહ્યું છે? રાજસ્થાનમાં તો રાહુલ ગાંધીજી એવું બોલ્યા છે કે અમારા માટે ટચ એન્ડ ગો છે. હવે મારે ક્યાં કહેવાની જરૂર. રાજસ્થાનમાં આ હું તમને આંકડા બતાડું. ધ વાયર તો વેબસાઈટ છે ને યજ્ઞભાઈ, રાજસ્થાન રેન્ક સેકન્ડ
ઇન ધ નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો એનસીઆરબી ના રિપોર્ટમાં રાજસ્થાન ગુનાઓમાં આખા દેશનું બીજા નંબરનું રાજ્ય. બીજું કરપ્શનમાં રાજસ્થાન ઇઝ ધ મોસ્ટ કરપ્ટ સ્ટેટ. તમને એવું લાગી રહ્યું છે કે અત્યારે ભાજપ બધે ક્લીન સ્વીપ જ કરશે એમ? તમે જોજો રિઝલ્ટ, રિઝલ્ટ આવે ત્યારે કેજો. હમણાં મને ઓલ્ડ પેન્શન સ્કીમ ની યાદ કરતા હતા, રાજસ્થાનમાં 2029 માં લાગુ કરવાનું ગેહલોતજીએ કહ્યું છે, મારા સાથી મિત્ર. હિરેનભાઈ આપને રોકવા માંગુ છું, માય જો થોડોક સમય અત્યારે તો ઓછો છે. હિરેનભાઈ આપને પણ રોકું છું અને હેમંતભાઈ આ બંનેને રોકું છું. અજયજી લાસ્ટ મેં 30 સેકન્ડ ક્યા કહોગે કે ઇસ બાર મધ્યપ્રદેશ રાજસ્થાન ઓર સબ મે રિપીટેશન હોગા કે નહીં હોગા? મેં અપને ભારતીય જનતા પાર્ટી કે પ્રવક્તા કો પ્રણામ કરતા હું કે ઉન્હોને મુજે જો કહા હૈ વો મેં બતાના ચાહતા હું કે નરેન્દ્ર મોદી કે નામ પર મધ્યપ્રદેશ મે ચુનાવ જીતને વાલે લોગો ને સહી ઢંગ સે કામ નહીં કિયા મેરે મિત્ર. सही ढंग से काम नहीं किया इसलिए मध्य प्रदेश कमजोर है. और आपको बताऊं, मध्य प्रदेश के बाद जो राजस्थान आता है, राजस्थान में हर 5 साल बाद भारतीय जनता पार्टी और कांग्रेस का गेम घूमता है. लेकिन इस बार का खेल बड़ा अजब है. इस बार का खेल ये है, सिंधिया जी को कोई पसंद नहीं कर रहा है और वहां पर राजभद्र नरेंद्र राठौर, नरेंद्र कुमार, दिया कुमारी, किरोड़ीलाल मीणा, बाबा बालकनाथ, भागीरथ चौधरी और जी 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 जैसे लोग. अजय जी, अजय जी, अजय जी, प्लीज आप शॉर्ट में कहिए प्लीज. आप राजस्थान में सचिन पायलट की बात नहीं करोगे, राजेंद्र गुड्डा की बात नहीं करोगे? ना, मैं करूंगा. सचिन पायलट की बात करूंगा. सचिन पायलट और गहलोत का जो झगड़ा है. चलिए अजय जी मेरे पास थोड़ा वक्त कम है. अजय जी, हेमंत भाई अने हिरेन भाई, आप त्रणे अमारी साथे जोड़ाया, खूब सारी चर्चा विचारणा करी, तेना माटे आप खूब खूब आभार. तेनी साथे दर्शक मित्रों, हवे जोवानुं रह्यु के आ 5 राज्योनी विधानसभानी चूंटणीमां अत्यारे हाल तो केवा प्रकारनुं परिणाम आवशे, तो आवनारो समय बतावशे. आजना ઝીરો નો સુજ આપશો. નમસ્કાર.